હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ કુકિંગ ફૂડિંગ. તો આજે આપણે બનાવશું લીલા ચણાના શાક. લીલા ચણા એટલે કાચા છે. જો તમે શિયાળામાં જીંજરા આવે છે એનું પણ તમે બનાવી શકો છો, પણ મારી પાસે કાચા લીલા ચણા હતા એટલે મેં કઠોળના હિસાબે આજે શાક બનાવ્યું છે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો ફ્રેન્ડ્સ, અમે લીલા ચણા લીધા છે, આપણે એને ઓવરનાઇટ પલાળવાના છે. તો મેં અહીંયા 2 ગ્લાસ પાણી ગરમ લીધું છે. ગરમ પાણી લેવાનું જેથી ચણા સરસ પલી જાય. તો આપણે ચણા છે એમાં દેવાના છે. તો આપણે એને ઢાંકીને રાખી દઈશું. સવારમાં એને ચણા બનાવશું, ઓવરનાઇટ રાખવાના છે. તો ફ્રેન્ડ્સ, જોઈ લઈએ આપણે કે આપણા ચણા એકદમ સરસ પલી ગયા છે. તો હવે આપણે એને બાફી લઈએ. મીઠું નાખીને બાફી લેવાના છે. તો એક પેન લીધું છે અને આપણા ચણા બફાઈ ગયા છે. હવે આપણે 2 ટેબલ સ્પૂન ઓઇલ નાખશું. તેલ ગરમ થાય એટલે આપણે 1 તેજપત્તા અને તજ લવિંગ અને 2 લાલ મરચાં, સૂકા લાલ મરચાં છે એડ કરવાના છે. એક પીંચ આપણે હિંગ એડ કરવાની છે. આ ડુંગળી છે એ મેં ક્રશ કરી નાખી છે. જો તમારે ગ્રેવી કરવી હોય તો તમે મિક્સરમાં ગ્રેવી કરી શકો છો. આ આદુ છે એ પણ મેં ખમણી લીધું છે. હવે પેસ્ટ પણ એડ કરી શકો છો. ડુંગળી સોતાઈ ગઈ છે. હવે આપણે ટમેટા છે એ પણ મેં ક્રશ કરી લીધા છે. જો તમે ક્રશ ન કરવું હોય તમે ગ્રેવી પણ નાખી શકો છો. આપણે 1 ચમચી લીલા મરચાંની પેસ્ટ એડ કરવાની છે. એક ચમચી મરચું એડ કરવાનું છે. અડધી ચમચી હળદર એડ કરવાની છે અને અડધી ચમચી ધાણા જીરું એડ કરવાનું છે. અને મીઠું મેં બાફવામાં મીઠું નાખેલું એટલે અડધી ચમચી આપણે મીઠું એડ કરશું. મીઠું તમારે ટેસ્ટ પ્રમાણે ચાખીને નાખવાનું. આ ચણા બફાઈ ગયા છે આપણે, અને આ એકદમ સરસ ડુંગળી અને ટમેટા અને લસણ એ બધું આમાં સોતળાઈ ગયું છે. ચણામાં એડ કરી દઈશું. થોડું પાણી એડ રાખવાનું અંદર જેથી એને ગ્રેવી સરસ થાય. શિયાળામાં લીલા ચણા આવે છે એનું શાક પણ સરસ થાય છે. તો અમે ઘણીવાર આ લીલા ચણા લાવીને પણ શાક બનાવીએ છીએ. તો ફ્રેન્ડ્સ, મેં ચણાનું પાણીને એડ કર્યું છે અને આપણે 1 ચમચી કિચન કિંગ મસાલો લેવાનો છે. એ લાસ્ટમાં નાખવાનો એટલે એકદમ સુગંધ આવશે. અને આ કાશ્મીર મરચું છે એ આપણે પણ અડધી ચમચી જ એડ કરવાનો છે, ખાલી કલર માટે. બધું હલાવી લઈશું. જો ફ્રેન્ડ્સ, તમારે લીલો કલર લેવો હોય તો તમે એમાં પાલકની પેસ્ટ એડ કરી શકો છો, પણ આ તો કાચા ચણા હતા, લીલા નહોતા, જે આપણે જીંજરા આવે ને એ નહોતા, એટલે પછી મેં કંઈ લીલો કલર લીધો નથી. જો તમારે લીલો કલર કરવો હોય તો તમે પાલકને એકદમ બાફી અને ક્રશ કરી અને આમાં એડ કરી દેવાની. તમારે એકદમ લીલો કલર આવી જશે. તો ફ્રેન્ડ્સ, આપણા ચણા રેડી છે. તો સર્વ કરી લઈએ એક બાઉલમાં. તો ફ્રેન્ડ્સ, આ ચણા એકદમ ટેસ્ટી લાગે છે અને સુગંધ બહુ મસ્ત આવે છે.
તમે રોટલી સાથે ભાત સાથે પણ સરસ લાગે છે. જો પૂરી બનાવ્યું હોય તમે તો કુલચા છે, પૂરી છે, એની સાથે પણ સરસ લાગે છે. તમે બનાવીને ટ્રાય કરજો ઘરે, એકદમ મસ્ત ટેસ્ટ આવે છે એનો. તો આપણે હવે કોથમીરથી ગાર્નિશ કરશું. તો ફ્રેન્ડ્સ, આજે મેં સૂકા ચણા, લીલા ચણાનું શાક બનાવ્યું છે. તમે ઘરે બનાવજો અને પછી મને કોમેન્ટમાં કહેજો કે તમારા ઘરે કેવું બન્યું છે. તો આવી રીતે મને પ્રોત્સાહન કરજો, તો હું નવો નવો રેસીપી ને વિડીયો તમને આપતી રહીશ. તો મારી ચેનલને તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. થેન્ક યુ.